आनन्दं बोधि स्मितरुचिरपूर्णेन्दुवदन प्रफुल्लं भोजन्मच्छदसदृश शोभाक्षियुगल कृपापारावार श्रितसकलजीवातिसुखदो महाश्रेयो मूर्ति जयति सहि नारायण मुनि वर्णिवेशरमणीयदर्शनम् मन्दहासरुचिराद्ननाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः ॐ श्रीहरिकृष्णाय नमो नमः ॐ श्रीपूर्णपुरुषोत्तमाय नमो नमः। बोलो श्री स्वामीनारायण भगवाननी, श्री हरि कृष्ण महाराजनी, श्री घनश्याम महाराजनी। जय बताई भक्तों ने यथी जय स्वामीनारायण। सदगुरु आधारानंद स्वामी श्री हरिचरित्रम सागर ग्रंथनी अंदर पूर्व छठ्ठू अने तरंग 81 एम एम कहे छे, भगवान श्री हरिए 10 संतोना मंडल करीने अलग अलग प्रदेशनी अंदर फरवा माटे मोकल्या छे। झालावाड़ प्रदेशनी अंदर विशेष आनंदानंद स्वामी अने ब्रह्मानंद स्वामी मुक्तानंद स्वामी ने पोताना देश में फरीने आनंदानंद स्वामीनी साथे रहेवा कीधुं छे। त्यांना जे राजाओ अने राणीओ छे अने रामानंदी साधुओए અધર્મની વાતો સમજાવીને રાણીઓના વખાણ કરીને અને મીરાબાઈ અને સીતાની ઉપમા આપીને પોતે રામચંદ્ર છે આવી ભાવનાઓ કેળવાવીને સાચા સંતના જે લક્ષણ છે એ એક પણ એને બતાવ્યું નથી, શીખવાડ્યું નથી, અને પોતે ભગવાનની જેમ પૂજાય છે, અધર્મને કરે છે। ભગવાન શ્રીહરિએ સંતોને ઉપદેશ દીધો, તમે ત્યાં જશો એટલે રામાનંદી સાધુઓ તમારો દ્રોહ કરશે, તમારી વાત તમે તો એના જેવી વાત નહીં કરી શકો, પણ તમારું વર્તન છે એને જોઈ શુદ્ધ મુમુક્ષુઓ હશે, સાચા મુમુક્ષુઓ હશે, એ બધાને ગુણ આવશે। આવી મહારાજે સંતોને વાત કરી, સંતોને કીધું તમારો દ્રોહ કરે તો પણ તમે તપતા નહીં, જે તપતા નથી એની ભેગા ભગવાન રહે છે। ત્યાર પછી આગળ આધારણ સ્વામી લખે છે, મુક્ત મુનિ ઉત્તમ રાજાને કથા સંભળાવે છે, પૂર છઠ્ઠું તરંગ 82। श्री हरि कर रहे बात जब संत को मिले कर प्रीत, कहे तुम सब द्वार ही काम है अगणित, कहे तुम सब द्वार ही काम है अगणित, निर्भय होई करी बात तुम ईश्वर है समर्थ जे ह, बैठे है तुम्हारे ओर मही बात सो प्रेरही ते ह, बैठे है तुम्हारे ओर मही बात सो प्रेरही ते ह। શ્રી હરિ ઉપર કયા મુજબની સંતોને જ્યારે વાત કરી રહ્યા ત્યાર પછી સૌને ઘણા જ પ્રેમથી મળ્યા, ભેટ્યા મારા સંતોને અને કહ્યું તમારા બધા દ્વારા હજી મારે અગણિત કામ કરાવવા છે। ભગવાનનું કાર્ય ભગવાનના સંત ભગવાન વતીથી કરે છે, પૂર્વે પણ ભગવાન વતી ભગવાનના સાધુએ કાર્ય કર્યું છે, વર્તમાન કાળે પણ ભગવાન વતી ભગવાનના સાધુ કાર્ય કરે છે, ભવિષ્યમાં પણ ભગવાન વતી ભગવાનના સાધુ જ કાર્ય કરવાના છે। કારણ કે ભગવાનનું કાર્ય કરવા માટે સાધુરૂપી પાત્ર જ એક એવું છે કે જે કાર્ય કરી શકે, અને સાધુ પૂજ્યપાદ ગુરુજીની ભાષાની અંદર
પૂજ્યપાદ ગુરુજીની વ્યાખ્યાને અનુસાર સાધુ તો કાળા કપડામાંય હોય, ધોળા લુગડામાંય હોય, ભગવા કપડામાંય હોય, સાધુ તો બધે જ હોય એવું નથી. સાધુ જે ભગવાનને ભજન ભજાવે એ સાધુ છે. જેના હૃદયની અંદર ભગવાનને ધારી રાખવા અને બીજાને ભગવાન દેવા, ભગવાનને ધારવા અને ભગવાનને દેવા સિવાયનો બીજો કોઈ સંકલ્પ નથી એ સાધુ છે. જેનું જીવન સાદું છે, જેનું જીવન ભગવાનને ગમે એવું છે એ સાધુ છે. પણ ભગવાન શ્રીહરિ આ પૃથ્વી ઉપર જે આ ભગવી ફોજ તૈયાર કરી છે ને સાધુની, એ એવી તૈયાર કરી છે કે આ સૂર્ય અને ચંદ્ર તપશે ને ત્યાં સુધી ભગવાન સ્વામિનારાયણના આ સંપ્રદાયમાં અનંત જીવોના કલ્યાણ થશે. સાધુ જો ના હોય ને, એક કલ્પના ખાલી કરવામાં આવે કે આ સંપ્રદાયમાં જો સાધુ ન હોય, ન હોત, તો જે સંપ્રદાયોમાં સાધુ નથી ને એની અંદર ખાલી ડોક્યું કરીએ ને તો ખબર પડે એના છોકરાને કોઈ સંસ્કાર દેવાવાળું નથી. શ્રદ્ધા એ પરિવારોમાં ભરપૂર છે, મંદિરો પણ છે, પણ સાધુ જ્યાં નથી એ સંપ્રદાયો, એ ધાર્મિક વ્યક્તિઓ એની પાછળ કોઈ ઘડતર કરવાવાળું નથી. એનું પોતાનું પણ ઘડતર કરવાવાળું કોઈ નથી. એને ગળથૂથીમાંથી બાપ દાદાનું થોડું મળ્યું હોય ઉત્સવ સમયમાં મંદિરે જે આવે, પરંતુ એની ધાર્મિક વૃત્તિથી એનો પરિવાર આખો એવો ન બને. સ્વામિયણ સંપ્રદાયની અંદર સૌથી મોટામાં મોટો બેનિફિટ એ છે કે આ સંપ્રદાયમાં 100% ડેડિકેટેડ સાધુઓ છે. પોતાનું તન મન ધન સમર્પિત કરીને રહેવાવાળા સાધુઓ આ સંપ્રદાયમાં છે. પોતાના મા બાપ પરિવારને છોડીને પોતાની સંપૂર્ણ જીવનને શ્વાસે શ્વાસ ભગવાન સ્વામિનારાયણને આપી દેવાવાળા સાધુઓ પુરુષોમાં અને બહેનોમાં બંનેમાં છે. એ આ સંપ્રદાયનું સૌભાગ્ય છે, એ ભગવાન સ્વામિનારાયણનું સર્વોપરીપણું છે. એ સત્સંગ સમાજ અને ગૃહસ્થ આશ્રમ માટે સૌથી મોટામાં મોટી ભગવાન સ્વામિનારાયણની જો કોઈ ભેટ હોય તો સાધુ આપ્યા છે ને એ સૌથી મોટી ભેટ છે, સૌથી મોટી ગિફ્ટ. કોઈ ઉપર બહુ રાજી કોઈ થાય અને બહુ વાલી વસ્તુ આપે ને તો ભગવાન શ્રીહરિને સૌથી વાલા કોણ છે? નારદ મેરે સંત સે અધિક ન કોઈ, કમલા મેરો કરત ઉપાસન, માન ચપલતા ખોઈ. યદ્યપિ વાસ દિયો મે ઉર પર, સંતન સમ નહીં સોઈ. નારદ મેરે સંત સે અધિક ન કોઈ, મમ ઉર સંતન મે સંતન ઉર, વાસ કરું સ્થિર હોઈ. મેરો હિ ધ્યાન રટન મુખ મેરો. મહારાજે કીધું કેવા સંત? તો કે નારદ, મને મારા સાધુથી વાલા કોઈ નથી. કમલા એટલે લક્ષ્મીજી. લક્ષ્મીજી માન અને પોતાનો ચંચળ સ્વભાવ છોડીને મારી સેવા કરે છે. મેં એને મારા હૃદય ઉપર વાસ આપ્યો છે. લક્ષ્મીજીનો વાસ ક્યાં છે? હૃદયમાં. કમલા મેરો કરત ઉપાસન, માન ચપલતા કોઈ. યદ્યપિ વાસ દિયો મે ઉર પર, હૃદયમાં કોનું સ્થાન અપાય? આપણે કોઈને એમ કહીએ કે તમારું સ્થાન તો મારા હૃદયમાં છે, કોઈ આપણને એમ કે તમારું સ્થાન તો મારા હૃદયમાં છે, છેલ્લું ડેસ્ટિનેશન હૃદય છે. હૃદયની અંદર જેનું સ્થાન હોય ને એના પ્રત્યે આપણને બહુ ભાવ હોય ને એ જ હૃદય સુધી પહોંચે, બાકી બધા બુદ્ધિમાં પહોંચે. હૃદયમાં કયું પાત્ર પહોંચે? જેના પ્રત્યે આપણને અતિશય ભાવ હોય. તો ભગવાનને લક્ષ્મીજીની ભક્તિ જોઈને લક્ષ્મીજીને ભગવાને પોતાના હૃદય ઉપર વાસ આપ્યો છે. યદ્યપિ વાસ દિયો મે ઉર પર, સંતન સમ નહીં સોઈ. તોય એ સાધુને સમાન નથી. આટલા સાધુ મહારાજને વાલા છે, કારણ કે જે સાધુને ભગવાન પાસેથી કોઈ સ્વાર્થ નથી, કોઈ સ્વાર્થ નથી. જેને કેવળ ભગવાનના ઉપયોગમાં જ આવવું છે,
ભગવાનની સેવા માટે જેને ભેખ લીધા છે, જેને ભગવાન માટે વપરાઈ જવું છે, જેને આ સત્સંગ માટે ઘસાઈ જવું છે, જેને આ સમાજ માટે વપરાઈ જવું છે. સમાજ સાધુને કદાચ ફૂલથી પૂજે, સમાજ કદાચ સાધુને ચંદનની અર્ચાઓ કરે, સમાજ કદાચ સાધુને મોટો હાર પહેરાવી દે, સમાજ કદાચ સાધુને વ્યાસપીઠોની ઊંચી ગાદીઓ બનાવી દે, પરંતુ એ સાધુ જે 24 કલાક સમાજને આપે છે, એ સમાજ આખી જિંદગી એ સાધુને આપે ને તો એ સાધુનું એ પૂરું નહીં કરી શકે, એના ઋણમાંથી મુક્ત નહીં થઈ શકે. એટલું સાધુ આપે છે. 100% ભગવાનને સમર્પિત થવું એટલે શું? 100% ભગવાનને અર્પણ થઈ જવું, 100% ભગવાનને માટે જ કરવું. આવા શુદ્ધ આશયવાળા જે ભગવાનના સંત છે, આવા શુદ્ધ ભાવથી જે ભગવાન શ્રી હરિ પાસે રહ્યા છે અને અનંત જીવોના કલ્યાણ માટેની મહેનત કરી રહ્યા છે, એવા જે ભગવાનના મોટા પુરુષો, એને શું આ સત્સંગની અંદર? એને તો બધું દીધું છે, દીધું છે. આજે અમે બધા સાધુ થયા, આ એક આ ભવાટીની અંદરથી આપણને મોટા પુરુષોએ કાઢ્યા ને સાધુ કર્યા. તો સાધુ થયા, સત્પુરુષ થકી સાધુ થયા, અને આ સાધુના કપડાં મળ્યા નહીં રહ્યા, તો કલ્પના એ કરવાની છે કે એવા મોટા પુરુષ છે, એને અમે સાધુ થયેલા શું આપવાના? ગુરુજીને હું મારી રીતે વિચારું, હું ગુરુજીને કંઈ આપું તો હું શું આપી શકવાનું? આખી જિંદગીના તમામ શ્વાસ આપી દઈએ ને તો પણ એ મોટાના ઋણમાંથી આપણે મુક્ત ન થઈ શકીએ. કશું જ નથી આપતા, એ જ આપણને આપે છે. એમ સમાજને સંત જ કંઈક આપે છે. એવા ભગવાનના સંતો મહારાજ કે હે સંતો, તમારા દ્વારા મારે બહુ કામ કરવા છે. કયા કામ કરવા છે? મોટા મોટા સોનાના શિખરબંધ મંદિરો બાંધવા છે. સંતો દ્વારા મહારાજને શું આખા મોટા મોટા એકરોની અંદર, મોટા મોટા એકરોની અંદર મોટા આલિશાન મહેલો બનાવવા છે. સંતો દ્વારા શ્રીજી મહારાજને શું મંદિરોના એકાઉન્ટમાં લાખો ને કરોડો રૂપિયા ભેગા થાય એવું કરવું છે? સંતો દ્વારા મહારાજને શું કરવું છે? કયું કાર્ય કરાવવું છે એ આગળ કહેશે. તમારા દ્વારા મારે બહુ કામ કરાવવા સંતો. તમે નિર્ભય થઈને વાતો કરો. પરમેશ્વર મહાન સમર્થ છે, તેઓ તમારા હૃદયમાં બેઠા છે, તમને વાતો કરવાની પ્રેરણા આપશે. મહારાજ એમ નથી કહેતા કે હું તમારા હૃદયમાં બેઠો છું. ક્યારેક ઘડીક ભગવાનની જેમ વાત કરે અને ઘડીક એક ગુરુની જેમ વાત કરે. એટલે મનુષ્ય આકારે ભગવાન હોય ને ત્યારે ગૂંચવાડો થઈ જ જાય, ઘડીક ભગવાન બની જાય. કોઈ વાર વાત કરતા હોય ને તો પોતે પરમેશ્વર છે એટલા આમ જોરદાર વાત કરે. અને ક્યારેક એમ કે તમારા હૃદયમાં જે ભગવાન રહ્યા છે ને એ તમારી રક્ષા કરશે, એમ ના કે હું તમારી રક્ષા કરીશ, ક્યારેક એમ કહી દે, એટલે ગૂંચવણ થઈ જાય ભગવાન ભેગા. મહારાજ કે સંતો, તમારા હૃદયમાં જે પરમેશ્વર બેઠા છે ને એ તમને વાતો કરવાની પ્રેરણા આપશે. સંત બોલે તે ભેડો હું બોલું રે, સંત ન ભૂલે હું એ ન ભૂલું રે. જે સંત ભગવાનને ધારીને રાખતા હોય, જે સંત ભગવાનમય રહેતા હોય, એને બોલવાની પ્રેરણા કરવાવાળા સ્વયં મહારાજ છે. એની જીભે કરીને મહારાજ બોલે છે, એને પ્રેરણા મહારાજ આપે છે. એટલે તો ભગવાનના મોટા મોટા પુરુષો હાવ સાદી ભાષામાં વાતો કરતા હોય, નથી એની પાસે કળા, નથી એની પાસે કોઈ ચાતુરી હોતી, નથી એવી કોઈ મોટી વિદવત્તા હોતી, તો પણ એનો શબ્દ શબ્દ મોતીની જેમ આપણા હૃદયમાં ઉતરે છે. આપણા હૃદયની અંદર આર પાર જઈને આપણા આત્યંતિક કલ્યાણ માટે આપણા આત્માને જગાડે છે. એ કોણ જગાડે છે? સ્વયં મહારાજ જગાડે છે. મહારાજ એ સંત દ્વારા શબ્દ આપણા સુધી પહોંચાડે છે. માટે હે સંતો, તમારા હૃદયમાં રહીને ભગવાન તમને કેવી વાતો કરવીને પ્રેરણા કરશે? તમારા શરીરનું બધું વર્તન જે મેં તમને સૌને જે રીતે કહ્યું છે ને, એ રીતે 8 પ્રકારે સ્ત્રીનો પ્રસંગ તત્પરતાથી ત્યાગ રાખવો. સૌથી પહેલું તમે યાદ રાખજો સંતો, આ નાક છે ને એ કપાઈ જાય ને, નાક પહેરીને નથ પહેરવી એ તો નારી નઠારીનું કામ છે. નાક કપાય અને પછી નથની પહેરે એ નારી હારી ના લાગે, એમ હે સંતો આપણું નાક છે ને
એ અષ્ટ પ્રકારનું બ્રહ્મચર્ય છે. આઠ પ્રકારના બ્રહ્મચર્યને તમે પાળજો. મેં તમને જે રીતે તમારા શરીરને વર્તાવા કીધું છે એ જ પ્રમાણે તમે વર્તાવજો. નિષ્કામી વર્તમાન એના આઠ ભેદ ભગવાન શ્રીહરિએ કીધા છે. સ્ત્રીઓ હોય ત્યાં જવું નહીં, સ્ત્રીઓ સાથે વાત કરવી નહીં, સ્ત્રી નાતી ધોતી હોય ત્યાં જવું નહીં, સ્ત્રીના કપડાંને અડવું નહીં, ચિત્રામણની સ્ત્રીને પણ અડવું નહીં, સ્ત્રીનો સંકલ્પ પણ કરવો નહીં, સાક્ષાત સ્ત્રીનો સંગ કરવો નહીં, સ્ત્રી સાથે બોલવું નહીં. અષ્ટ પ્રકારથી બ્રહ્મચર્ય પાળવું એ તમારો ધર્મ છે અને તમે બહુ તત્પરતાથી પાળજો, એમાં ઢીલા ના પડતા. તે રીતે ધનનો ત્યાગ કરવો, સોનું એ આદિક ધાતુઓનો પણ ત્યાગ રાખવો. સંતો જગતના જે સાધુઓ છે ને એ બધા તો સોનાના આભૂષણો પહેરતા હોય, પણ તમે બધાય એવું કાંઈ ના પહેરતા. બાકી આ ધોતિયાના બધાય પટકાઓ હોય ને આમ છેડાઓ સોનેરી તારવાળા થાય. પૂજારી પૂજારીઓ હોય મંદિરોના પરોક્ષમાં બધે તમે જોવો ને તો આમ એકદમ તમારે એટલા સરસ પટકાઓ, આમ પૂજારી તમે નહીં થઈ જાય, પૂજારી થઈ જઈએ થોડા દિવસ, એટલા સરસ કપડાં હોય. અને ભગવાન શ્રીહરિએ ધૂળ વિટાવી સાધુને, ક્યાંય સોનાના તાર નહીં, કાંઈ નહીં, કોઈ આભૂષણ પહેરવાનું નહીં. સંતો તમે ત્યાગ રાખજો, ધનનો ત્યાગ રાખજો, સોનું એ આદિક ધાતુઓનો પણ ત્યાગ રાખવો, અન્ય કોઈ વસ્તુમાં રાગ રાખવો નહીં, કેવળ એક અમારા વચનોને પાળવામાં રાગ રાખવો. સાચો સાધુ એ છે જેને ભગવાન શ્રીહરિના વચનમાં રાગ હોય, બાકી બધે વૈરાગ હોય. બીજે બધેથી જેને વૈરાગ્ય હોય એને રાગ એક જ હોય કે મારા મહારાજ મારી પાસે શું ઈચ્છે છે. રાગ એટલે આસક્તિ, આસક્તિ ખેંચાણ. એમ ભગવાનનો જે સાચો સંત છે ને સાચો ભક્ત છે એની આસક્તિ એ જ હોય, મારા મહારાજની ઈચ્છા એ મારી આસક્તિ હોય. આસક્તિ રાખવી જ જોઈએ, છોડવી ના જોઈએ, પણ મહારાજની ઈચ્છાને આજ્ઞાની આસક્તિ. મહારાજે જે ધર્મ કીધા છે એને પાળવા માટેનો રાગ, કે મારો ધર્મ ના છૂટવો જોઈએ, હું કોઈ પણ એવી એવું કોઈ પણ આયોજન કરું કે જેનાથી મારો ધર્મ ના છૂટે, આવો રાગ હોય ને, આવો રાગ તો ભગવાન રાજી થાય. હે સંતો, તમે એમાં રાગ રાખજો. નિસ્વાદ, નિર્માણ, નિષ્પૃહ, નિસ્નેહ અને નિષ્કામ એ પાંચ વર્તમાનને સાવધાન થઈને રાખવા. પાંચ વર્તમાન સંતો તમારા છે, નિષ્કામ, નિર્લોભ, નિસ્વાદ, નિર્માણ અને નિસ્નેહ, એને સાવધાન થઈને રાખજો, ગાફલ ના થતા એમાં. તુમારે ધર્મ પાલન કે જેતા, જન આગે સો કે ના તેતા, હરિજન કે ધર્મ હી જેતે, હરિજન કે ધર્મ હી જેતે, વિસ્તાર કરી કે ના તેતે, વિસ્તાર કરી કે ના તેતે. સંતો તમારે ધર્મ તો સાવધાન થઈને પાળવાનો છે, પરંતુ બીજું તમારે જે ધર્મ પાળવાનો હોય તે લોકો આગળ કહેવો. હવે સંતોને જે ધર્મ પાળવાનો છે એ લોકો આગળ કહીને શું કામ છે? એને જ પાળવાનો નથી, પાળવાનો સંતોને છે. તો એમ કહેવું જોઈએ કે તમારે સંતોએ સંતોએ ધર્મની વાતો કરવી, કારણ કે જેને પાળવાનો છે એ વાતો કરે, આને પાળવાનો નથી, એનો ધર્મ હાવ નોખો છે, તો એની આગળ પણ સંતોના ધર્મની વાતો શા માટે કરવી? તો એટલા માટે કરવી કે સમાજને સંત અને અસંતની ખબર પડે. સમાજને જો સાધુના ધર્મની ખબર હોય, નિયમની ખબર હોય, તો સાધુ ક્યારેક ગાફલ બને ને તો કાંડું ઝાલી શકે કે તમે આવડો મોટો ત્યાગ કર્યો છે, ધર્મની દિવાલ ના તૂટે, થોડું ધ્યાન રાખજો, કહી શકે. અને આ સત્સંગ એવો જ છે, ખબર હોવી જ જોઈએ આપણને ભગવાનના સંતોના ધર્મ નિયમ કેટલા. એનાથી બે ફાયદા છે. એક એ છે કે આપણને મળેલા ભગવાનના સાચા સંત હોય તેનો આપણને યથાર્થ મહિમા સમજાય. મહારાજ કે દ્રઢ મન કરીને રહેવું એ રહેવાય, જો મહિમા સમજ્યા હોય તો. હવે આપણને ખબર જ ના હોય, ઘણાને ખબર જ નથી હોતી, કેટલા વર્ષો થઈ ગયા હોય તોય ખબર ન હોય કે સાધુને કયો ધર્મ કેટલો પાડે છે, શું પૂછાય, શું ના પૂછાય, શું કહેવાય, શું ન કહેવાય, કશી ખબર ના હોય. સાધુના પાંચ વર્તમાન છે, નિર્લોભી વર્તમાન,
એક કોળી ભાર માત્ર ધન પોતાનું કરીને આ પૃથ્વી પર સાધુ રાખી ન શકે. આજે યુએસના ઇમિગ્રેશન ખાતાને પણ જ્યારે સંતોના વિઝા માટે કંઈ મૂકવાનું હોય ને, કે સંતોના કોઈ કંઈને પરમેનન્ટ રેસિડેન્સ માટે કોઈ કાગળિયા મૂકવાનું હોય ને, તો એને પણ આશ્ચર્ય લાગે છે કે આવું તો કોઈ હોય કે જેને કશું જ લેવાનું નહીં. આવી સર્વિસ કેવી? તમે કાંઈ નહીં, કપડાંય નહીં લેવાના, કપડાંય તમારે કપડાં માટેના રૂપિયાય નહીં લેવાના, ના, બધું જ મંદિર આપે, ખાવાનું, પીવાનું, રહેવાનું, દવા, પાણી, બધું જ. તમારો ટિકિટનો એક્સપેન્સ એ આપે. આશ્ચર્ય લાગે છે, જગતને આશ્ચર્ય લાગે. 100% આવું, 100% આવું, આશ્ચર્ય લાગે છે. 100% આવું, પોતાનું કાંઈ નહીં અને છતાંય કોઈ દુઃખી થાય છે? તમે વિચારો, સંતો પાસે નથી પ્રોપર્ટી, એક સ્ક્વેર ફૂટની જગ્યા પોતાના નામની નથી, એક સ્ક્વેર ફૂટની જગ્યા. તોય કોઈ દિવસ સંતો દુઃખી થયેલા દેખાયા કે ઓહો બહુ દુઃખી થઈ ગયા, દવાખાનાનો ખર્ચો કોઈએ ના આપ્યો એવું થાય? એક સાધુ હોય અને ચાલો એને દવાખાનાનો 1 કરોડ રૂપિયાનો ખર્ચો આવ્યો, 1 કરોડનો ખર્ચો આવી ગયો, દુઃખી થઈ જાય સાધુ? કેટલા બધા એકાઉન્ટો, કેટલા બધા મા બાપ, કેટલા બધા પરિવારો કશું નથી રાખ્યું. આ આ દેશમાં કેવી સિસ્ટમ છે, કાં તમારી પાસે કાંઈ ના હોય તો સારું, અને કાં તો તમારી પાસે બહુ અપ હોય તો સારું, પણ ના હોય તો મેડિકેડ મળે, પણ હોય તો ના મળે. એટલે ના હોય એ સારું. ઘણા તો વિચારે કે આપણી પાસે કશું ના હોય ને એ સારું છે. અમુક આવકથી થોડીક વધી જાય તોય પ્રોબ્લેમ, 2000 વધ્યા હોય અને પાછળ 20000 જોડવા પડે, એના કરતાં કે પગાર ના વધે તો સારું. ઘણા એમ ઈચ્છા, એની જે રેન્જ હોય ને એમાં 2-3 હજાર વધતા હોય ને, તો ઘણા બે વર્ષ પહેલાં એક ભગત આવ્યા હતા, સ્વામી ભગવાનને પ્રાર્થના કરો પગાર ના વધે. હવે આપણને આશ્ચર્ય લાગે, બધા એમ કે પગાર વધે એના માટે પ્રાર્થના કરો, આ એમ કે છે પગાર ના વધે. એને રેન્જ કીધી કંઈ 32-33ની, કે આટલું છે, અને હવે જો 5000 વધે તો ટેક્સ ભરું, તો 2000 તો ભરવાનો, 3000 રહે, તો એની અંદર પછી હું આ લેવલમાં જતો રહું, મને લોઅર ક્લાસનું ઘર ના મળે, આ ના થાય, આ ના થાય, કેટલા બેનિફિટ જતા રહે. એટલે ભગવાનને પ્રાર્થના કરો કે મારો પગાર ના વધે. આવું થાય, પણ સંતો પાસે કશું જ નથી, છતાં પણ જો પરમાત્મા રૂપી ધન રાખ્યું છે તો બધું જ એની પાસે છે. સંતોનું એ નિર્લોભી વર્તમાન છે, નિસ્વાદી વર્તમાન છે, નિર્માણી વર્તમાન છે, કોઈ ગાળ આપે, જે કાંઈ આપે એને સહન કરવું, નિસ્પૃહી વર્તમાન છે, દેહના સંબંધી સાથે ભગવાન સ્વામિનારાયણના સાધુને ક્યારેય કોઈ પ્રકારનો, કોઈ પણ પ્રકારથી, ડાયરેક્ટ, ઇનડાયરેક્ટ, કોઈ પ્રકારથી સંબંધ ના હોય, એ નિસ્નેહી વર્તમાન છે. સૌથી અઘરું, સૌથી અઘરું, થોરના ઝાડ જેવું હેત મહારાજ, કે દેહને દેહના સંબંધીમાં તો થોરના ઝાડ જેવું હેત. થોર્યું હોય ને એને તમે આવડો ટુકડો ગમીને નાખી દો ને, રેતીમાં નાખી દો ને, પાણી ના મળે ને તાપ એકલો મળતો હોય ને, તો વરહ પછી જોવો તો મોટો થોર થઈ ગયો હોય. એમ મહારાજે દેહના સંબંધીના સંબંધને થોરિયાના ઝાડની ઉપમા દીધી. એવું થોરિયાનું ઝાડ એ ભગવાન સ્વામિનારાયણે પોતાના સાધુને કેવું રખાવ્યું! થોરિયાનું ઝાડ તોય ઉગે નહીં, એ કેટલું દ્રઢ વર્તમાન મહારાજે રખાવ્યું હોય! તો મહારાજ કેટલા સમર્થ કે એ વર્તમાન રખાવ્યું અને વર્તમાનને ધારી રાખે, એ ભગવાનના સંતો પણ કેટલા પ્રતાપી કહેવાય. સૌથી અઘરું, નથી છૂટતો સંબંધ, છેડો નથી છૂટતો. ગમે એટલું હોય ને તોય રોવું આવી જાય, ગમે એટલા વર્ષ તમે દૂર રહ્યા ને, 25 વર્ષ, પણ જો કંઈ થયું તો લો તમને દુઃખ પડી જાય. ક્યાં રહેતો હોય, અહીં આ દેશમાં આવી ગયો હોય, આટલી છોકરી હોય તે દિનો આ દેશમાં આવ્યો હોય, ઇલીગલ હોય, 25-30 વર્ષ ને 40 વર્ષ અહીં થઈ ગયા હોય. વર્ષો પહેલાં એક ભાઈ મળ્યા હતા, ખેતરમાં કામ કરતા હતા, 40 વર્ષથી કે આટલી દીકરી મૂકીને આવ્યો છું, હવે એના લગ્ન લેવાના, આ તો અહીંયા આગળ ટ્રેક્ટર આંકતા હતા કોઈ ખેતરમાં ભાઈ, વિચારો. ને આ કંઈક એને કંઈક થયું, પ્રસંગ બન્યો, તો આને અહીં રોવું આવ્યું. હવે એ તો મળતા જ નથી એકાબીજાને, તો હાવ નોખા રહે છે, છતાં પણ કયું છે, એ હેત થોરિયાના ઝાડ જેવું છે, ઉખડ્યું ઉખડે એવું નથી, એ નિસ્નેહી વર્તમાન.
અને નિષ્કામી વર્તમાન, અષ્ટ પ્રકારથી સ્ત્રીનો ત્યાગ, આ સાધુના વર્તમાન છે. તમારે આ ધર્મ સંબંધી વાતો લોકોને આગળ કહેવી, બે ફાયદા, સાધુ ઓળખાય અને બીજું સાધુ ભૂલ કરે તો તમે કહી શકો કે વાત કરતા હતા ને તમે ધર્મ આવો છે બદલી ક્યાંથી ગયો, કાંડુ જાલીને પૂછી શકો. તો એમાં સજાગરે સમાજ, ગાફલતા ના આવે, સંતમાં પણ ના આવે. એટલું નહીં, હરિભક્તોને પાળવાના જે ધર્મ હોય તે પણ વિસ્તારથી સમજાવીને સૌને કહેવા, હરિભક્તોના ધર્મો પણ કહેવા અને તમારા ધર્મો પણ કહેવા. મહારાજે બે કીધું, જે હિ નિમિત હમ ધરે અવતારા, સો નિમિત કેના વારમ વારા, સત્સંગ કરે ટરે પાપ અપારા, નિશ્ચય દ્રઢ જે હિ હોવે હમારા, નિશ્ચય દ્રઢ જે હિ હોવે હમારા. જે નિમિત્ત લઈને અમે અવતાર ધારણ કર્યો છે તે નિમિત્તને લોકો આગળ વારંવાર કહેવું, સંતોને કહે છે. કયું નિમિત્ત લઈને મહારાજે અહીં આગળ અવતાર ધારણ કર્યો છે? તો કે જીવોને આત્યંતિક કલ્યાણ આપવું, જીવોને આત્યંતિક કલ્યાણરૂપી મુક્તિ આપી, સર્વોપરી અમારા સ્વરૂપનો નિશ્ચય કરાવી, સર્વોપરી ઉપાસનાવાળા જીવાત્માઓને કરવા, આ વાતને તમારે વારે વારે કર્યા કરવી. ભગવાન સ્વામિનારાયણ સર્વોપરી છે, સર્વ અવતારના અવતારી છે, કેવળ જીવના આત્યંતિક કલ્યાણ માટે પૃથ્વી પર પ્રગટ થયા છે. આ વાતો તમારે કર્યા કરવી. અને ખરેખર નંદ સંતોએ આ વાતો બહુ કરી. આ ગ્રંથો લાઈટ નહોતી, ટાઈપ નહોતું, કેમેરા નહોતા, કોમ્પ્યુટર નહોતા, હાર્ડ ડિસ્કો નહોતી, સોફ્ટવેરો નહોતા. એ સમયે આટલા ગ્રંથો લખ્યા, વિચરણ કરવા માટે પ્લેન નહોતા, ગાડીઓ નહોતી, ઠંડી લાગે તો કાંઈ હીટિંગ નહોતું, ગરમી લાગે તો એસી નહોતું, ખાવા માટેનું ટાઈમે ટાઈમે રોટલી શાક નહોતું, કશું જ નહોતું. દેવોને પ્રથમ થાળ કોદરાના થયેલા છે, દેવોને થાળ કોદરાના થયા. દેવોને તો સંતો પાસે તો હોય જ ક્યાંથી? સંતો જોડા પણ બાર ચોપડાવીને આવે, મંદિરમાં ખર્ચો ના પડે, આવું કરતા. એ સંતો હવે એને ગ્રંથો લખ્યા, ગામડા ફર્યા, ઘેર ઘેર જઈને સત્સંગ કરાવ્યો. સ્વામિનારાયણ સંપ્રદાય કેટલું અઘરું પડે, કેટલું અઘરું પડે, માનો અમેરિકા દેશની અંદર આપણને સીધા ઉતારી દીધા. અહીં કોઈ ભગવાન સ્વામિનારાયણનો એકેય ભગત નથી. સ્વામિનારાયણ સંપ્રદાય શું છે કોઈને ખબર જ નથી. ભાષા પણ તમારી હાવ નોખી છે અને ઉતારી દીધા. અને સ્વામિનારાયણ સંપ્રદાયના હાલો સત્સંગી કરો, કેટલું અઘરું પડે ખાલી કલ્પના કરો. આટલી સુવિધા મળે ને તોય અઘરું પડે. તો એ સંતોએ ખાલી ગુજરાતમાં થોડો સત્સંગ કરાવ્યો, ઠેક ભારતના ખૂણે ખૂણા સુધી ગયા. તો એની ભાષાઓ બધી નોખી હતી, એની રહેણી કેની નોખી હતી. ને આ પ્રદેશોની અંદર જવાનું હોય તો એ રસ્તાઓ બધાય અટપટા હતા. એ રસ્તાઓ પર હાલ્યા, ગામડે ગામડે ગયા, વ્યક્તિ વ્યક્તિને મળ્યા, ગ્રંથો પણ લખ્યા, ગ્રંથોને સાચવ્યા, વ્યક્તિઓને મહારાજમાં જોડ્યા, જાતે પાટડાઓ વેર્યા, મંદિરો ઊભા કર્યા, જાતે ઈંટોને જાતે બનાવડાવીને, ઈંટોને જાતે સ્થાપી, મંદિરોમાં ઉચકી ઉચકીને આ મંદિરો બનાવ્યા, બધું જ કર્યું જાતે. ગ્રંથો, મંદિરો, વાતો, કોઈને સત્સંગી કરવો, એ વ્યવહાર, આયોજન, બધું કર્યું. કેટલું બધું કર્યું થોડાક સમયની અંદર. નંદ સંતોનો જે કાળ હતો ને, એને જે આખો સંપ્રદાય સ્થાપવા માટેની જે મહેનત હતી ને, એટલી મહેનત બાજુ ખાલી ઊન તમે જોઈએ ને તો આપણને એટલું તો થઈ જ જાય કે આપણને આ સંપ્રદાયમાં મહારાજે રાખ્યા છે ને, તો હવે મહારાજને ગમે એમ જ રહેવાય. અને મહારાજને ગમે એમ રહેવાની તાકાત ના હોય, દુનિયા બહુ મોટી છે, પણ ભગવાનને ગમે એમ જ રહેવાય. કારણ કે નંદ સંતોના લોહી ઉપર ઊભો થયેલો આ સંપ્રદાય છે, નંદ સંતોના લોહીનો બેઝ આ સંપ્રદાયમાં છે. એને સુખ નથી જોયું, એને ગાદીઓ નથી જોઈ, એને ગાડી ને વિમાન નથી જોયા, એને કોઈ પ્રકારની સુવિધાઓ નથી મળી. એને નથી ઘીવાળી રોટલી મળી કે એને નથી મિષ્ટાન મળ્યા.
એને નથી કોઈ પ્રકારનું એવું કોઈ સુખ જોયું કે આપણે આમ સંતોના જીવનની ખાલી ગાથાઓ વાંચીએ ને તો પણ આપણને એટલી ખબર પડી જાય કે એ સંતોએ કશું જ જોયું નથી. કોઈ સુખ એને મૂર્તિના સુખ એ તો બરાબર છે, તો અંતરદૃષ્ટિનો મહાન સાધુ. આજે પણ આજે હજુ ગુરુજીનો જીવનકાળ ખાલી આપણે આમ જોઈએ, ગુરુજીનું જીવન ખાલી જોઈએ તોય લાગે કે આ તો થોડા વર્ષોથી બાકી ટ્રકોમાં ફરતા, મહિને સીધું થોડું હોય, કેટલી કોઈ ગાળો દેવાવાળા હોય, એને કેટલું બધું અત્યારે હજુ તો આપણી નજર સામે છે એના જીવનમાં આપણે જોયું. તે નંદ સંતો જેને આ સંપ્રદાય સ્થાપ્યો એને તો કોઈ સુખ જોયું જ નથી. એવા નંદ સંતોના ઋણમાંથી, એના પછીના સદગુરુઓના ઋણમાંથી, એના પછીના સદગુરુઓના ઋણમાંથી, અત્યારે આપણને મળેલા સદગુરુના ઋણમાંથી ક્યારેય મુક્ત ન થવાય. આપણને તો બધી વાતે સાનુકૂળ આપ્યું. તમને હરિભક્તોને નાતબારા, નંદ સંતોના સમયમાં નાતબારા રહેવું પડતું, એમાંનું આજ કશું જ નહીં, કોઈ ઉપાધિ નહીં. એટલું બધું આપણને મહારાજે આ લોકનું એટલું બધું સુખ દીધું છે, અને પરલોકનું તો રાખ્યું જ છે પાછું. કે નંદ સંતો, એ વખતના ભક્તો, ત્યાર પછીના જે સદગુરુઓ, આજે જે સદગુરુઓ કે જેની પીઠ ઉપર આપણે બધાએ ભજન કરીએ છીએ, જેમ પેલો મંદરાચળ આમ આખો વલોવાતો હતો ને, પણ એનો જે આધાર હતો ને એ કચ્છપ અવતાર હતો. જો કચ્છપ અવતાર ન હોય તો મંદરાચળ હોય, દેવને દાનવ હોય, સમુદ્ર હોય, પણ મંથન ન થાય. સૌથી અગત્યનો પાઠ કચ્છપ અવતાર હતો. એમ મુમુક્ષુના જીવનની અંદર કચ્છપ અવતાર સદગુરુ હોય છે. બાકી ગમે એવું તપ કરતા હોય, આપણે ભજન કરતા હોય, સેવા કરતા હોય, શ્રદ્ધા હોય, કથા કરતા હોય, કથા સાંભળતા હોય, આયોજન કરતા હોય, ગામડા ફરતા હોય, પણ એને હંમેશા યાદ રાખવાનું કે આ બધું રવાઈને આમાંથી જે કાંઈ અમૃત નીકળતું હશે એ કોઈ કચ્છપ અવતાર રૂપી સદગુરુ છે એની એના ઉપર છે. નંદ સંતો સૌથી નીચે સમાયા છે, એની ઉપર સદગુરુઓ એવા ને એવા કચ્છપ અવતાર જેવા આવતા જ ગયા, એની ઉપર આ મંદળાચર આખો વલોવાય છે. એમાંથી મુમુક્ષુઓના કલ્યાણ થાય છે, એમાંથી આ બધી વાત આવે છે. માટે સંતોના દાખલા બાજુ બહુ જોયા કરું, બહુ જોયા કરું. સંતોના દાખલા બાજુ જોવાથી જ હૃદયમાં પરમ શાંતિ અનુભવાય. ઓહો, આ સંતોનો દાખલો કેવો. અને તે દી આપણને કંઈક થોડું ઘણું લાગે તો આપણને થાય એમાં હું, સંતોના જેના જે સંતોના નાકકાન કાપવા તૈયાર થયા, આજે આપણા કોઈ નાકકાન તો નથી કાપતું ને. જે સંતોને લોકોએ કેટલી ગાળો દીધી, આપણને આજ કોઈ મોઢા પર આવીને ગાળો જ નથી દેતા ને. જે સંતોને ભૂખ્યા ગામમાંથી ખીચડી રંધાઈ ગઈ હોય અને ખીચડી નાખી દે અને સંતોને કે હાલતા થઈ જવા, ગામ ખાલી કરી દો, પત્તર ગોઠવવાની તૈયારી હોય અને સંતોનું તૈયાર થયેલું ભોજન અધર્મીઓએ નાખી દીધું છે, આપણને તો એવું કાંઈ નથી. બધી વાતે સાનુકૂળ. અમારે ને તમારે બે, હું સાધુની વાત એટલે કરું છું કે અત્યારે સંતની વાત ચાલી રહી છે, પણ અમારે ને તમારે બે બધી વાતે સાનુકૂળ, બધી વાતે સાનુકૂળ. આટલી વાતને વિચારીએ ને તો ભગવાન સહેજે ભજાય. ભગવાન સિવાયને ભગવાન, ભગવાનને મેળવવા મળવા સિવાય બીજી કોઈ ઈચ્છાઓ રહે જ નહીં. એનું ઋણ વિચારીને જ, આનું ઋણ વિચારીએ ને, આનું ઋણ ત્યાં જ મગજ આમ અટવાઈ ગયેલું હોય ને તો એ લાઈન ઉપર આવી જાય કે આના ઋણમાંથી તો મુક્ત ક્યારે થવાના આપણે. એના દાખલા સામું તો જોઈએ. મહારાજે કહ્યું અમારા દાખલા સામું જોજો, પણ આપણે તો આપણા નંદ સંતો, આપણા ગુરુજી જેવા મોટા પુરુષ, દાદા ગુરુજી જેવા મોટા પુરુષ, એ આખી ગુરુ પરંપરાના દાખલા બાજુ જોવાનું છે. દાખલો કેટલો છે, બહુ મોટો દાખલો. ત્યારે જીવોના કલ્યાણ થાય છે. એવા ભગવાનના ભક્તો કે જે સમર્પિત પૂર્વે હતા ગ્રહસ્થાશ્રમમાં, આજે પણ એવા સમર્પિત ભક્તો છે ગ્રહસ્થાશ્રમની અંદર કે જે સત્સંગ માટે જ જીવે છે, સત્સંગ માટે જ. આપણું આમ હૃદય હા પાડી દે કે આ સત્સંગ માટે જ જીવે છે. એવા હરિભક્તોનું સમર્પણ કેટલું, ત્યારે આ સંપ્રદાય, ત્યારે આ સત્સંગ, ત્યારે આ બધું થાય છે. દેખાતો નથી હોતો, પાયાની ઈંટો ક્યારેય દેખાતી નથી હોતી, પણ પાયાની ઈંટને જે ભૂલે છે એ ક્યારેય પણ
ઇમારતનું કદાચ એલિવેશન બનીને બેઠું હોય ને તો એઠું જાય ક્યારેક. પાયાને હંમેશા યાદ રાખવો પડે કે આ પાયા ઉપર ઊભા છે. આ થાંભલા ગમે એટલું જોર કરે ને, આ બધું બહુ જોર કરે ને કે અમે ઝુમ્મરો લટક્યા છીએ આ બધું, પણ આ બધાને ખબર હોવી જોઈએ કે નીચેનો પાયો ના હોય ને તો તમે આવા ઊંચા ઝડકો નહીં. આપણે ક્યાંક ઊંચા ઝડકતા હોઈએ છીએ એના પાયાની અંદર કોઈ ભગવાનના સદગુરુઓ સમાયેલા હોય છે, કોઈ ભગવાનના સંતો ભક્તો સમાયેલા હોય છે. ત્યારે આ ઝુમ્મર તો અહીં ઉપર લટકે છે, પણ એ ઝુમ્મરને લટકાવવા માટે પાયાને કેટલું સહન કરવું પડે છે. ઝુમ્મરને આખી દુનિયા જોવે છે, ઝુમ્મરના બધા વખાણ કરે, બા શું ઝુમ્મર છે. પણ કદાચ ભલે દુનિયાને ઝુમ્મર દેખાય, પણ ઝુમ્મરને ખબર હોવી જોઈએ કે પાયા વિના મારું કોઈ અસ્તિત્વ નથી. એ ઝુમ્મરને ખબર હોવી જોઈએ. એમ આપણે બધા જેટલા જ્યાં ઝડકીએ ત્યાં વિચારવાનું પાયામાં કોઈક છે. જે નિમિત્ત લઈને મેં અવતાર ધારણ કર્યો છે એ નિમિત્તને લોકો આગળ વારંવાર કહેવું, સત્સંગ કરે તો અપાર પાપ ટળે, જેનાથી અમારા સ્વરૂપનો દ્રઢ નિશ્ચય થાય એવી વાતો કહેવી. નિશ્ચયમાં લેસ માત્ર પણ કાચપ ન રહેવી જોઈએ. હંમેશા પ્રગટ ભગવાનનું ભજન કરે ને એવી વાતો કરવી. બીજું, જગતમાં સૌ લોકો પોતપોતાના ઈષ્ટદેવનું નામ સ્મરણ કરતા હોય, સંતો તમે ફરો ને ત્યાં અમારો નિશ્ચય પાકો થાય આવી વાતો કરજો. મહારાજે મધ્યના 13માં કીધું, જે વાત કરો એ વાતમાં આ વાતનું બીજ લાવજો. તેજને વિશે જે મૂર્તિ છે એ જ આ પ્રત્યક્ષ મહારાજ છે. એ તેજને વિશે જે મૂર્તિ છે એમાંથી અવતારો પ્રગટ થાય છે અને એમાં પાછા લીન થાય છે. જે તમારે સર્વને નયન ગોચર વર્તે છે એ જ સર્વ અવતારનો અવતારી એ સ્વરૂપ છે, અંત્યનું 38મું. અને બીજા અવતાર જેવા જાણે તેનો દ્રોહ જ કર્યો કહેવાય, માટે એને સર્વોપરી જાણવું. આ વાતો તમે બીજા આગળ કરજો. હવે આ વાતો જ્યારે તમે કરો ને સંતો, શ્રીજી મહારાજ કેટલા પ્રેક્ટિકલ છે, ત્યારે શું થશે, જગતમાં બીજા બધા લોકો છે ને એ લોકો પોતપોતાના ઈષ્ટદેવનું ભજન કરતા હશે, એને જે ઈષ્ટદેવ મળ્યા હશે પરંપરામાં એ રીતે ભજતા હશે. એટલે તેમની નિંદા કરવી નહીં. રિસ્પેક્ટ ઓલ, ફોલો વન, હેટ નન. તમારે બીજા કોઈ કોઈ ઈષ્ટદેવને ભજે છે, તમારે નિશ્ચય કોનો કરાવવાનો છે? મારો જ. ઓળખાણ મારી કરાવવાની છે. હું કયા નિમિત્તે આ પૃથ્વી પર આવ્યો છું એ વાતો તમારે કરવાની છે. પરંતુ એક વસ્તુનું ધ્યાન રાખજો કે કોઈ એના ઈષ્ટદેવને ભજતો હોય એની ક્યાંય નિંદા ના કરતા, ક્યાંય નહીં. નિંદત નહીં કોઈ દેવ કુ. શ્રીજી મહારાજનો સિદ્ધાંત કેવો, કોઈની નિંદા કરી નહીં, બધાને અપનાયા. ભગવાન સ્વામીને બધાને અપનાયા. સૂર્યનારાયણ દેવની મૂર્તિ પધરાવીને લો એની પૂજા થાય, સૂર્યનારાયણ દેવને પધરાવ્યા. હવે સૂર્યનારાયણ તો આ બ્રહ્માંડના દેવ છે, એને પધરાવી દીધા. પણ મહારાજે બધાને એક્સેપ્ટ કર્યા તો એ બધાની વચ્ચે જળ હરતા રહ્યા, કારણ કે સર્વોપરી છે. બધાને લેવા છતાંય, બધાને અપનાવવા છતાંય પોતે હાવ નોખા રહ્યા. એટલી તેમની નિંદા કરવી નહીં. નિંદા નહીં કરો તો બધા તમારી સાચી રીતભાતને મનમાં ધારશે. જેમાં જેને લોભ કે લાભ માન્યો હોય તે કરતાં તેના મનમાં કાંઈ ક્ષોભ થતો નથી. તમે જો કોઈના ઈષ્ટદેવની કોઈ નિંદા કરી બેસશો ને તો પછી એ તમારી પાસે નહીં આવે. એટલે સંતો બહુ વિવેકથી વાત કરે. જ્યારે જનરલ સભા હોય, કોઈ સભા હોય, તો દરેકને જેના ઈષ્ટદેવ એને એ જ મળ્યા હોય પરંપરામાં તેને જ ભજે ને. આજે આપણા પરિવારોની અંદર કેટલા એવા છે કે પુરુષો સત્સંગી નહોતા, કોઈક જગ્યાએ બહેનો સત્સંગી નહોતા, પછી બેના લગ્ન થયા હોય તો ઓલા સત્સંગમાં હોય નહીં, આ સત્સંગી હોય. હવે ઓલા ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કરતા હોય, સમજ્યા, કોઈ જય માતાજી કરતા હોય, આ સત્સંગી હોય, કંઈ વાંધો નહીં. હાલવા દો સંઘ એવો ને એવો, મંદિરે આવે છે ને, કથા સાંભળે છે ને, ઉત્સવ સમયમાં આવે છે ને. જેમ જેમ મહારાજની વાતને સાંભળતા જશે, જેમ જેમ મહારાજની મોટપ સાંભળતા જશે, એમ એને મહારાજ ઓળખાતા જશે. ભગવાન સ્વામિનારાયણ ઓળખાવા માટે જ આ પૃથ્વી પર આવ્યા છે. મિશન એનું છે, મારે જીવ પ્રાણી માત્રને ઓળખાવવું એ મિશન પરમાત્માનું છે. આપણે તો નિમિત્ત છીએ, આપણે તો ખાલી એ વાત કરીએ છીએ. વાત કર્યા પછી હૃદયમાં ઠચ એ મહારાજ પોતે કરે છે. મહારાજ પોતે પોતાને ઓળખાવે છે. આપણે કોઈને નથી ઓળખાવી શકતા, આપણે કોઈને સત્સંગી નથી કરી શકતા, મહારાજ સ્વયં કરે છે. એટલે
તમારે પણ એવું ધ્યાન રાખવું કે તમારે ક્યારેક સંસારની અંદર હોય ને તો એકાબીજાને તરત નહીં, હશે ભાઈ હાલો તમે આ ભજો મંદિરે આવો, ક્યારેક કથા સાંભળો, વાત કરો, એમ ધીરે ધીરે સંસ્કાર પડે. અને સંસ્કાર પડતા પડતા આખા નોખા થઈ જાય. આપણા અક્ષર નિવાસી મામા સ્વામિનારાયણ સંપ્રદાયના સંસ્કારો એમાં પડેલા હતા, પણ સ્વામિનારાયણ ભગવાન સર્વોપરી, સર્વ અવતારના અવતારી એવો કાંઈ નિશ્ચય એને ભરપૂર નહોતો જન્મથી, પણ થોડાક જ વર્ષો સત્સંગમાં થયા, સંતોનો યોગ થઈ ગયો તો કામ કેવું થઈ ગયું, ગુરુજીનો યોગ થઈ ગયો તો કામ કેવું થઈ ગયું, સર્વોપરી મહારાજ માનતા થઈ ગયા, મહારાજમાં સર્વોપરી હેત થઈ ગયું, કામ કેટલું મોટું કરી લીધું. માટે વસ્તુ એવી છે કે સંતોને કહે છે તમારે કોઈની નિંદા ના કરવી, એમ તમે સત્સંગ કોઈને કરાવો કે તમારા પરિવારમાં કોઈ હોય તો પણ એને ધીરે ધીરે મહારાજ ઓળખાવા, તુરંત મહારાજ ના ઓળખાઈ જાય. આવડા મોટા સર્વોપરી ભગવાન એ કોઈને બે દિવસમાં થોડા ઓળખાઈ જાય, વર્ષોથી ઓલો બીજું ભજતો હોય તો ધીરે ધીરે ઓળખાય. આ મહારાજે બધા મંદિરોમાં આ બધું પધરાવ્યું એટલે જ ને, જુનાગઢની અંદર શિવજીને પધરાવ્યા, હા સાથવો ખવડાવે, એના ઋણમાંથી મુક્ત થવા લાડવા ખવડાવે, પણ એ ખરું નાગર બ્રાહ્મણો હતા, શિવજીને તો માને જ, એટલે દર્શન કરવા શિવજીને આવે તો ભેડા ભેડા મહારાજના પણ થઈ જાય, મહારાજના થઈ જાય, સંતો ભેગા હેત થાય. પછી સ્વામી ભેગા પલાઠી વાળીને બેહે ને, એટલે પછી ત્યાં તો પહેલાં તો સંતો બધી મહાદેવજીની જ વાત કરે, પછી ધીરે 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 મહારાજની વાતો કરે, ત્યારે ખબર પડે કે મહારાજ આવડા મોટા, પછી મહારાજમાં જોડાય, પછી જોડાય. અહીંયા આગળ કેટલાને એવું જ થાય છે, આ વિનયજી છે શું સ્વામિનારાયણ સંપ્રદાય અંદર જન્મથી છે નથી, પણ કોઈક તત્વ તો ખેંચે છે ને, કોઈ બીજી મૂર્તિ નથી પણ કોઈક એને ખેંચી લાવે છે ને. ગુજરાતીમાં કથા થાય છે, એ હિન્દી સમજાવે, ગુજરાતી સમજવા લાગ્યા છે, પણ છતાં પણ એને ખેંચાણ થાય છે. અહીં નથી કોઈ પ્રસાદ રોજ, અહીં નથી કોઈ પ્રકારનું કાંઈ રૂપિયા અપાતા, નથી એ જન્મથી સ્વામિનારાયણ સંપ્રદાયમાં, નથી એમની ગુજરાતી લેંગ્વેજ, બધું જ એને આમ આમ બધું આમ થોડું નોખવું જ પડે ને બધી રીતે સમાજની દ્રષ્ટિએ બધું જ, તો શું અહીં નથી એવી કંઈ લાખોની વસ્તી રોજ આવતી કે હાલો ભાઈ બધાને મળાય, અહીં નથી જોબનું સેટિંગ થતું, નથી બિઝનેસનું સેટિંગ થતું, તોય પણ કેમ વીકડેઝમાંય, વીકેન્ડમાં તો આવે, વીકડેઝમાંય કેમ આવે, એ જ મહારાજનું સર્વોપરીપણું. નથી મહારાજ જેવા છે એવા ખબર કદાચ, તો પણ મહારાજ ખેંચે છે. આ નંદ સંતોના ગ્રંથો ખેંચે છે, આ લોહીચુંબક છે, શુદ્ધ મુમુક્ષુ છે, ખેંચે, તરત જ ખેંચે. પછી પથ્થરો હોય તો તમે લાખમણ ચુંબક ઉતારો તોય ના ખેંચાય, પથ્થરો હોય, એમ પથરા જેવા જીવ હોય તો ક્યાંય ના ખેંચાય, મુમુક્ષુને અસર થાય. માટે સંતોને મહારાજ કહે છે તમારે કોઈ દેવો કે કોઈની નિંદા ના કરવી, ધીરે ધીરે જીવને ઓળખાવા અને બધી વાત રીત પ્રમાણે કરવી, કારણ કે વાત કરવામાં જ બધો ચમત્કાર રહેલો છે. વાત કરતા જો ના આવડે તો કોઈને ઊંધું પડી જાય. મહારાજ તો સર્વ અવતારના અવતારી સર્વોપરી સમજાવવાના છે જીવ પ્રાણી માત્રને, પણ રીતથી સમજાવે તો સમજે, એટલે રીત પ્રમાણે વાત કરવી. રીતમાં કોઈ પણ કુરીતિ માનશે નહીં. ઓલા જો મુક્તાનંદ સ્વામી પાસે આવતા, મુક્તાનંદ સ્વામી પાસે એક વિદ્વાન આવતા, તે એને સ્વામી પ્રત્યે બહુ ભાવ, અતિશય ભાવ, મહારાજમાં એ ભાવ, પણ એટલો ભાવ કે સ્વામી સાધુ છે અને મહારાજ સદગુરુ છે, પણ ભગવાન પ્રત્યેનો એવો ભાવ નહીં. કે સ્વામી એક દિવસ એ આવ્યા ને, સ્વામી રોજ વાતો કરે, મહારાજના દર્શન કરીએ એ ભાઈ, પછી સ્વામી પાસે આવીને બેહે, એટલે સ્વામી થોડી વાર વાતો કરે, પણ સ્વામીને નિશ્ચય મહારાજનો કરાવો હતો, જાજુ સ્વામી પાસે બેસે પણ સ્વામીને કરાવો તો મહારાજનો નિશ્ચય. એટલે એક વખત સ્વામીએ શાંતાનંદ સ્વામીને કીધું કે મહારાજ શું કરે છે અત્યારે, તો કે મહારાજ અત્યારે સ્નાન કરે છે. તે મહારાજને અક્ષરોડી પાસે સ્નાન કરતા હતા અને એનું પાણી આમ ને વૃક્ષ હતું, એ વૃક્ષના થડમાં જાય ને એવું સંતોએ ગોઠવેલું. એટલે મુક્તાનંદ સ્વામી ગયા અને મોતી ત્રવાડી એમનું નામ, બહુ વિદ્વાન, આ બુદ્ધિવાળો તો બુદ્ધિથી જ માપે, એટલે એને મુક્તાનંદ સ્વામી પ્રત્યે બહુ ભાવ, સ્વામી આમ વિદવત્તામાં વાતો કરે પણ મહારાજ પ્રત્યે એટલો ભાવ નહીં. અને સ્વામીનું મિશન શું, મારે મહારાજમાં જોડો. આ મહારાજ સ્વામી પાસે જાજા કલાક બે, મહારાજ પાસે ના બેહે બહુ,
પણ સ્વામીને એવું મહારાજમાં જોડું. હવે સ્વામી રોજ કંઈ ને કંઈ વાત કરે પણ બુદ્ધિવાળો બુદ્ધિથી માપે. એટલે સ્વામી એક દિવસ શાંતાનંદ સ્વામી કે મહારાજ તો મારા સ્નાન કરે છે. એટલે સ્વામી ગયા અને પેલા મહારાજ નાતા હતા ને એ જળ લઈને માથે ચડાવવા લાગ્યા. સ્વામી કે ગંગા નાયા, ગોદાવરી નાયા, આમ નાયા, ગંગોત્રી નાયા, યમુનોત્રી નાયા. સ્વામી આમ માથે ચડાવ. બોલા મોતી ત્રવાડી જોયા કરે ઊભા ઊભા, આ નાઈ છે એનું પાણી આ માથે ચડાવે છે? ઓહો, કે આ તો બહુ મોટા લાગે નાવાવાળા. પછી સ્વામીને પૂછ્યું કે તમે આનું પાણી માથે ચડાવતા બહુ મોટા છે? સ્વામી કે આ તો પરબ્રહ્મ છે. તરત ગળા હેઠે ઉતરી ગયું. પણ સ્વામીને એના માટે 6-12 મહિના સુધી મહેનત કરવી પડી. ત્યારે એક દિવસે ગળા હેઠે ઉતર્યું કે આ તો પરબ્રહ્મ છે. પણ મિશન એ હતું, વાત કરવાની જો રીત હતી તો ઉતરી ગયું. પહેલે દિવસ કે તો બુદ્ધિવાળો તો જતો રહે, એને કાંઈ એ ઉતરતું હશે ગળા હેઠે, ધીરે ધીરે થાય. એમ રીતમાં કોઈ પણ કુરીતિ માનશે નહીં. બીજાનું જો આપણે અપમાન કરીએ તો તરત અનેક પ્રકારનું દુઃખ આવી પડે. તલવારને મ્યાનમાં રાખીને ચાલે તો તેના ઉપર કોઈ કોપ કરે નહીં. મહારાજ કહેલા પ્રેક્ટિકલ સંતોને સમજાવીને મોકલે છે. મ્યાન તરવાર રખી ચલે જોવું, તાકુ કબહુ ન કોપે કોવું, સભા મે આઈ કે બેઠે તાઈ, કોવું ન કબહુ બોલે વાઈ. કોઈ તલવાર મ્યાનમાં રાખીને જો સભામાં આવીને બેસે તો કોઈ કાંઈ બોલે નહીં, કોઈ ના થાય કે આ કંઈ પ્રોબ્લેમ કરશે એમ. પણ મ્યાન વિના ખુલ્લી તલવાર લઈને કોઈ આવે તો તરત ક્લેશ થાય કે ભાઈ કેમ આવ્યો છે, તલવાર ખુલ્લી રાખીને કોઈ મારી નાખવા હશે? સભાકી ગભરાઈ જાય. કોઈ શરીરે પહેરેલા કપડાં કાઢી નાખીને નીકળે તો લોકો એને તરત ઘરમાં પૂરી દે છે. કોઈ માણસને શરીરનું પણ ભાન ન હોય, રોગથી ગાંડો થઈ ગયો હોય અને તે જેમ તેમ વર્તે તો કોઈ તેનો દોષ દેખતા નથી. અને જે માણસ જાણી જોઈને ગાંડો થાય અને વગર વિચારે જેમ તેમ બોલે તો બધા લોકો તેનો દોષ અને વાંક કાઢે, પછી ઠેક ઠેકાને માર ખાય. અને જે જાણી જોઈને ગાંડા કાઢે તેની મદદ તો ભગવાન પણ આવીને કરતા નથી. અરે પ્રગટ ભગવાન વિરાજતા હોય તો પણ તેનાથી દૂર રહે છે. આ બધી વાતો કરીને સંતોને મહારાજ એટલું સમજાવવા માગે છે કે તમારે દેશ, કાળ, વ્યક્તિ બધું જોઈને પછી વાત કરવી. પછી એમ નહીં કે મહારાજ ભેગા છે થવા દો. મહારાજ કે પછી રાજા હોય અને રાજા પાસે જઈને તમારે વાત કરવાની તો થોડી વિચારીને કરવી પડે. મહારાજે સંતોને જનોઈને ચોટી કઢાઈ નાખી હતી કે ઓળખાય નહીં. મૂર્તિઓની પૂજા બંધ કરાવી દીધી હતી, સંન્યાસીઓ જેવા કરી મૂક્યા હતા કે ઓળખાય નહીં કોઈને. એટલે સંતોને ઉપદ્રવ ઓછો થાય. આ બધું પ્રેક્ટિકલ, ટૂંકમાં શ્રીજી મહારાજ પ્રેક્ટિકલ ભગવાન છે. મહારાજે શું કહ્યું, દેશકાળ વિપરીત હોય તો ત્યાંથી ભાગી છૂટવું. બાકી એમ ના કે મારી નિષ્ઠાએ પડ્યા રહેવું, દેશકાળ વિપરીત હોય તોય ત્યાં પડ્યા રહેવું. મહારાજ કે ના, તમને લાગે કે દેશકાળ ખરાબ છે એનાથી ભાગી જવું. હું તમારી ભેગો છું પણ એનો અર્થ એ નથી કે તમે બસ દેશકાળ ખરાબ છે તો એ ત્યાં પડ્યા રહો, ત્યાંથી છોડીને જતા રહો. એ નિર્ણય તમારે કરી જ લેવાનો. એવું મહારાજે પ્રેક્ટિકલ કીધું છે. એ ભેગા મહારાજ રહે પણ મહારાજે જે જે વસ્તુઓ કીધી છે એને ધ્યાનમાં રાખીને એ પ્રમાણે વર્તવું જોઈએ. ભગવાન, અરે પ્રગટ ભગવાન ન્યાયને સ્વીકારે છે, ક્યારેય અન્યાયને કબૂલ કરતા નથી. ભગવાન તો સદાને માટે એવા છે કે નીતિને તરત જ શિરે ચડાવી લે છે. નીતિને નારાયણનું રૂપ કહ્યું છે. જે ધર્મવાળા હોય તે નીતિને અનુપમ રીતે ધારણ કરે છે. કસાય, ચોર, દારૂડીઓ અને વ્યભિચારી તેના જેવો બીજો કોઈ મોટો પાપી ન કહેવાય. તેને દેખીને તેના ઉપર કોઈ દયા લાવતા નથી. એવા જે હોય તે પાપી કહેવાય છે. છતાં તેમનામાં જેટલી નીતિ હોય તેટલી તો ભગવાન પણ ગ્રહણ કરે છે. ભગવાન નીતિને ગ્રહણ કરે. ધર્મવાળો તો બરાબર છે, નીતિવાળો હોય, પણ માની લો કોઈ દારૂડીઓ છે, કોઈ વ્યભિચારી છે, કોઈ માંસાહારી છે, પણ નીતિવાળા હોય. આપણને લાગે કે નીતિવાળા હોય? હોય ને. મહારાજે અંગ્રેજોના વખાણ કર્યા છે કે પૂર્વ દેશમાંથી રાજા આવશે, સોનું નહીં પહેરતો હોય. શ્રીમદ સત્સંગી જીવનની અંદર એના 10 લક્ષણ કયા? તો એ અંગ્રેજોનું વર્ણન છે. આપણને બધાને ખબર છે, આપણે બધા આ દેશમાં રહીએ છીએ, વિદેશોમાં બધાએ આપણે કહીએ છીએ કે બહુ સરસ, કોઈ કોઈનું લે નહીં, કોઈ કોઈનું કંઈ જોવે નહીં,
અને આપણા દેશમાં છાપરું ફાડીને જોઈ જાય તો હું આપણી કંઈ સંસ્કૃતિ એવું થોડું શીખવાડે છે કે કોઈનું છાપરું તોડીને જોવું. અહીં આગળ બાજુવાળાને તમે અહીં શું કરો છો એની યારે મતલબ નથી. તમે એને ડિસ્ટર્બ ના કરો ત્યાં સુધી એ તમારું જોવા ના આવે કે તમે અહીં શું કરો છો. અને આપણી સંસ્કૃતિ શીખવાડતી નથી એવું, પણ માણસો જ એ પ્રકારના પાક્યા. નથી જોવા જેવું ડોક્યું કરીને જોઈ આવે, ઠેક ઉપર ચડીને જોવે કે હામે ઓલા બાથરૂમમાં નાહી છે તો અહીં દેખાય છે, પાછો ક્યાંથી દેખાય તો કે વેન્ટિલેટરના પંખા ઉપરથી દેખાય છે. હવે ન્યાય ઠેક કોકના ઘરની અંદર નજર અહીંથી નાખે તો એ આપણી સંસ્કૃતિ નથી શીખવાડતી આવું. પણ ખબર નહીં ક્યાંથી આવી ગયું, ઋષિ મુનિઓ કે ભાઈ અમે નથી આવું લખ્યું, નીતિથી જીવવું આવા જ ગ્રંથો લખાયા છે, પણ ગમે ત્યાંથી ભેળસેળ થઈ ગઈ છે કે જે આવી ગયું. અને અહીં નીતિ કેવી, એક લેપટોપ બેગ સંતો ભૂલી ગયા હતા ઠેક ન્યુયોર્ક એરપોર્ટ ઉપર, વિથ ઇન્ડિયાથી આવે ને ભૂલી ગયા ક્યાંક આમ તેમ, અને પેલી ટ્રોલીમાં ભૂલી ગયા બહાર. અત્યારે હવે દેશકાળ બધે આવા જ છે એવું નથી, અત્યારે ઘણો ચેન્જ થઈ ગયો છે, પણ તોય એ લેપટોપ મળી ગયું પાછું. એ ખબર તો ક્યારે પડી, સંતો આવી ગયા, હાંજ પડી ગઈ, રાત પડી ત્યારે કશું કામ કરવા લેપટોપ ગોતવા માંડ્યા, ત્યારે ખબર પડી કે આ તો એરપોર્ટ બપોરનું રહી ગયું છે. તોય ફોન બીજે દિવસ સવાર કર્યો તો મળી ગઈ ખરી વસ્તુ, પહોંચી ગઈ. એટલે નીતિવાળું તો છે જ, તોય દેખાય છે. તો ભગવાન ભેગા ભળે છે, આટલી બધી કુદરતી આપત્તિઓ આવે છે, કેટલી બધી તકલીફો છે, છતાં પણ બધા કે સુખી છે બધા, કારણ કે નીતિ છે. એટલે ભગવાન તો નીતિને માને છે. પછી એ દારૂડિયો હોય તોય ભલે, અને માંસાહારી હોય તોય ભલે, ધર્મિષ્ઠ ગણાતો હોય અને નીતિ ન હોય તો ભગવાન એને માનતા નથી. કેટલી નીતિ. અહીંયા આગળ આ બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર એક વખત આવ્યો હતો તો એને ખાલી અમે કીધું આવ્યા છે તો એ તો એનું જે કામ કરતા હતા, આપણે બીજું કાંઈ કામ નહોતું, એનું જે જોવાનું એ લખવાનું એ લખે. તો અમે કીધું કે એક માળા પહેરાવીએ એને અને કંઈક પ્રસાદ આપીએ, એને સ્વીટ ભાવતી હોય તો આપીએ, આપણી પાસે મગજ તો હોય જ. એને કીધું કે મને આ બધું હું લઈ શકું પણ અત્યાર નહીં, અત્યાર નહીં. તમારા દેવું હોય ને તો ઓફિસની અંદર તમારા બધા અમારી જનરલ વચ્ચે દઈ જજો, પણ મને એકલા નહીં. કેટલું એને પોતાની ડ્યુટીનું કેટલું જ્ઞાન છે, તમારો જે ભાવ છે પણ મારી ડ્યુટી આ છે અને મારી ડ્યુટીમાં હું આટલું ન લઈ શકું, આટલું ભલે એમાં કશું છે જ નહીં બીજી કોઈ વસ્તુ આપણી માટે, કોઈ આપણે તો અજાનો આવે તો એને દેતા હોઈએ, તો આપણે કંઈ બીજું એની જોડે કોઈ એવું કામે નહોતું કરાવું કે આ તું આ ના લખીશ આ ના કરીશ, તારે જે તારું કામ તારી ડ્યુટી તું કર, આપણી ડ્યુટી કોઈ આવી હોય તેને પ્રસાદ આપવાની છે, આપણે ડ્યુટી કરીએ છીએ. પણ એને કીધું કે મારી ડ્યુટીમાં અત્યારે તમારી પાસેથી કોઈ પણ વસ્તુ એક્સેપ્ટ હું ના કરી શકું. હવે આ નીતિ. અને આપણે ત્યાં તો કંઈ કામ હોય તો મગજનું પેકેટ આપો તો આજ તો કોઈ માનતું જ નથી, એમ કે સ્વામીને કહેજો કે આ પેકેટ ને બીજું પેકેટ મોકલાવે, આવી ભાષાનો યુઝ કરે કે આ પેકેટ તો બહુ જૂનું થઈ ગયું, આવે આ પેકેટની ભેગા બીજું પેકેટ જોઈએ, આવી ભાષાનો ઉપયોગ થાય પાછો, આવું થાય. હવે ક્યાં નીતિ રે કહો. એવું તોય આપણે ઘણી વખત મોટો હાર પહેરાવો પડે કે અમારા મોટા સાહેબ છે બહુ સારું કામ કરી દીધું એમ. અત્યારે સારું છે જોકે તંત્ર, પણ આવું બધું ચાલે. નીતિ જ્યાં છે ત્યાં ધર્મ છે. કોઈ કોઈને હેરાન ના કરી શકે નીતિ જ છે ને, કોઈ કોઈનું કોઈ ખરાબ ના કરી શકે નીતિ જ છે ને. ત્યારે આપણે અહીંયા આગળ આ ઉત્સવ પ્રતિષ્ઠાનો હતો તો કેટલું બધું અહીંયા આગળ આવતું હતું, કેટલા બધા વાવાઝોડા આવતા હતા, પણ નીતિ હોય એટલે આ દેશમાં કાંઈ ના થાય. અને આપણે ત્યાં તો તરત હુલ્લડ કરે, જ્યાં નીકળે ત્યાં હુલ્લડ. એવું છે, સારો રાજા હોય તો નીતિ રહે, એને દેખીને તેના ઉપર કોઈ દયા લાવતા નથી, એવા જે હોય તે પાપી કહેવાય, છતાં તેમનામાં જેટલી નીતિ હોય એને ભગવાન ગ્રહણ કરે. ભગવાન પણ તેના પાપ પ્રમાણે દુઃખરૂપ ફળ આપે છે, તેને વિમુખ અને વિરોધી જાણીને વધારે પડતું દુઃખ નથી દેતા. તેવાને અત્યંત પાપી દેખીને તેના ઉપર મનુષ્યને દયા આવતી નથી, પણ પ્રગટ સંતોની અને ભગવાનની રીત ક્યારેય એવી નથી રહી. તેઓ તો વિશેષ દયાળુ થઈને વર્તતા હોય છે, તેથી જ તેમનું નામ જગત પાવન કહેવાય છે. સંતોને મહારાજ કહે છે, સંતો તમારે તો પાપી ઉપર પણ દયા કરવાની છે, તમે તો જગત પાવન છો, જગતને પાવન કરવા માટે તમારું સર્જન છે. જો બધું પાવન જ હોત
તો તમને આ પૃથ્વી પર લાવવાની જરૂર જ નહોતી. ભગવાનને પતિત પાવન કેમ કહેવાય છે? જે પતિત છે એને પાવન કરે એટલે તો એ પતિત પાવન છે. બધું પાવન જ હોત, બધાય ધાર્મિક જ હોય અને બધાય સત્સંગની અંદર ભરપૂર હોય તો સંતોની શી જરૂર છે, શાસ્ત્રોની શી જરૂર છે? શાસ્ત્રો અને સંતો એટલા માટે તો છે. માટે સંતો, તમારે કોઈ પાપી જીવ પ્રત્યે ઘૃણા ના કરવી, એના પ્રત્યે દયા રાખવી, દયાને પાત્ર છે. તમારી અંદર દયા હશે તો કોઈ જીવનું કલ્યાણ થશે. એટલે ભગવાન ને ભગવાનના સંત બેમાં આ જ ફેર છે. ભગવાન કેવા છે કે એનો પાક્કા ભગત થાવ પછી ભગવાન કહે કે ના હવે હું તને સ્વીકારું, તારી પાસે રહું. અને સંત કેવા છે, ગંદામાં ગંદો હોય એને પકડે અને પ્રોસેસ કરતા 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 એને એકાંતિક માખીમાંથી સૂર્ય જેવો બનાવો છે. કેટલો દાખલો થાય, કેટલો દાખલો. ભાવરા સ્વામી કે પકડી લાવીએ ભાવરા, હવે ભાવરામાંથી એને મુક્ત બનાવવાનો એને દાખલો કેટલો પડે, પણ એ સંત કરે. એટલે કહે છે સંતો તમારે દયા રાખવી, અને તેઓ દયાના સમુદ્ર કહેવાય છે અને સત્યનું ધામ કહેવાય છે. તમે જેટલા અમારા સંતો છો એ બધાને ધર્મરૂપ કયા છે, એટલે જે લોકો ધર્મરૂપ હશે એ બધા તમને પોતાના પ્રાણોને તુલ્ય માનશે. સંતોને આજે જે ભક્તો પોતાના પ્રાણને સમાન માને છે કે મારા પ્રાણ એટલે મારા સાધુ, એ સાચા ધર્મવાળા જે હોય ને એ એમ જ માને. અધર્મી લોકો તમને દેખીને ડરાવશે ખરા, પણ તેની સામે તમારે તપી જવું નહીં. અમારી તમને એવી આજ્ઞા છે, શાંતિ રાખશો તેનાથી અધર્મનો વિનાશ થઈ જશે, વિનાશ થઈ જશે. ક્યાં બધા પ્રત્યક્ષ જ, ઘણા બધા પ્રત્યક્ષ કેટલા દાખલા છે, પણ એ વાતોને નથી લાવી એટલે નથી લાવતો. બાકી પ્રત્યક્ષ જ છે, પ્રત્યક્ષ જ છે. આ લોયા ધામનો જે દિવસ આમ ચિનગારી જ્યારે ઊભી થઈ ત્યારે એને ઓલવવા માટે કેટલા બંબા મોકલવા પડ્યા છે, કેટલું પાણી છાંટ્યું છે કે આ ચિનગારી ઓલાઈ જાય, ઓલાઈ જાય, ઓલાઈ જાય, ઓલાઈ જાય. પણ એ ઓલાવાની જગ્યાએ દિવસે દિવસે મસાલમાંથી, વીજળીમાંથી વળવાણર અગ્નિ જેવું થવા તરફ જઈ રહ્યું છે. કારણ શાંતિ રાખી, શાંતિ. ભગવાનને એ જ ગમે છે, કોઈ ગાળ દે ને અને કોઈ આપણું ભૂંડું કરવા ઈચ્છે ને ત્યારે સમજવાનું કે મહારાજની બહુ મોટી કૃપા. આમાં મહારાજનો રાજીપો જેટલો આપણી પર થાય ને, આપણને બધા સ્તુતિ કરતા હોય ને ત્યારે જેટલો મહારાજનો રાજીપો ન થાય ને એટલો આપણને કોઈ ગાળો દેતા હોય ને એ આપણને મહારાજના વિશેષ રાજીપાના અધિકારી કરે છે. કારણ કે ગાળો દે અને આપણે શાંત ચિત્ત રહીએ, એનું સારું થાય એવું ચિંતન કરીએ, મહારાજ કેટલા રાજી થાય. અને જે સ્તુતિ કરે છે એની માટે શું પ્રાર્થના કરવાની, ઓલા માટે કરીએ મહારાજ રાજી થાય. માટે અધર્મીઓનો વિનાશ થઈ જશે, મારા વચનમાં વિશ્વાસ રાખો. તમારા જેવા સંતોની રક્ષા કરવા માટે પરમેશ્વર કોઈ રાજાને પ્રેરણા કરશે, તે રાજા તત્પરતાથી તૈયાર કરી રહ્યો છે. તમે બધા ભયને તજી દઈને દેશમાં ફરો, તમે કષ્ટ સહન કરશો, રાજા તૈયાર જ છે તમારી રક્ષામાં. તમે કષ્ટ સહન કરશો તો તમારા પછી બધા ધર્મવાળા લોકો હવે અત્યંત સુખ્યા થશે. તમારો એવો અનંત પ્રતાપ છે તેનાથી મહાન પાપી અધર્મનો નાશ થઈ જશે. આ આપણે બધા સુખ્યા થયા, એ સંતોએ સહન કર્યું ને એનું સુખ આપણે ભોગવીએ છીએ. શ્રીહરિ સંતોને ઉપર કયા પ્રમાણે ભલામણ કરીને તરત ઘોડે સવાર થયા. કેટલાક સંતોને સાથે લીધા. સૌ જૂનાગઢથી વડાળ ગામ આવ્યા. તે ગામમાં વૈશ્ય જાતિના ઉદાર સ્વભાવના સુથાર રામજીભાઈ નામે હરિભક્ત હતા. તે શ્રીહરિની સન્મુખ આવ્યા, દર્શન કરીને ગદગદ કણ થઈ ગયા, ચરણોમાં નમી પડ્યા. મનમાં બહુ ઉત્સાહ થયો. બધા સંતોને પણ પગે લાગ્યા. ઢોલને ત્રાંસા વગડાવીને શ્રીહરિને પોતાને ઘેર પધરાવ્યા. એક પલંગ પર એ વડાળ ગામના રામજીભાઈએ બેસાડ્યા. શ્રીહરિ આવીને એના ઉપર બેઠા. ગામમાં જેટલા ભાવિક નરનારીઓ એ બધા દર્શન કરવા આવ્યા. એક એક ફૂલહાર લાવ્યા હતા, મહારાજના કંઠમાં પહેરાવ્યો, એક એક શ્રીફળ શ્રીહરિની આગળ ધર્યું. પછી બધાએ ચરણોમાં નમી પડ્યા. સભામાં બેઠા શ્રીહરિની અદ્ભુત મૂર્તિને જોઈને લોકો મનમાં અત્યંત પ્રસન્ન થયા. શ્રીહરિની અલૌકિક રીત દેખીને મનમાં તેમને ભગવાનપણાનો નિશ્ચય થયો. મહારાજની રીત જોઈને જ ભગવાનપણાનો નિશ્ચય થઈ જતો, ઉપદેશની જરૂર નહોતી પડતી. નિશ્ચય કરીને સૌએ શ્રીહરિની આગળ વર્તમાન નિયમ ધારણ કર્યા. તેઓ નિયમ ધારીને સંસાર સાગરના પારને પામી ગયા, પ્રભુ મળી ગયા. હવે બીજું કરવાનું શું રહ્યું? જૂઠા લોકોથી હવે ડરવું નહીં. આ સ્વામી આપણને કહે છે, ભગવાન મળી ગયા હવે કરવાનું શું રહ્યું? જૂઠા લોકોથી બીવું નહીં. કોઈ કે સ્વામિનારાયણના બહુ મોટા ભગત થઈ ગયા, આ ખાતા નથી, જોતા નથી, ફરવા આવતા નથી, શનિ રવિ થયું મંદિર, હવારા થયું કથા. હા ભાઈ,
તમે તમારે જે કામ કરવું છે કરો, અમને આ કરવા દો, અમને ભગવાનને સાધુ મળ્યા છે. જે સ્વામિનારાયણ આવું નામ છે તેનું ભજન તેમના હૃદયમાં થવા લાગ્યું. શ્રીહરિએ કહ્યું, જે અત્યારે આ સભા બેઠી છે એનું ધ્યાન પોતાના હૃદયમાં કરવું. તે સભામાં અમે બેઠા હોઈએ, જે સભામાં અમે બેઠા હોઈએ તે સભાને બ્રહ્મધામની સભા જાણવી. મધ્યનું 42મું વચનામૃત, જ્યાં ભગવાનની મૂર્તિ છે ત્યાં જ અક્ષરધામનું મધ્ય છે. જે આવું સમજે છે તે બ્રહ્મગતિને પામે છે અને તેને ફરીને બહુ સંસારમાં ભટકવું પડતું નથી. પોતાના મનમાં બ્રહ્મસભાનું ચિંતન કરવું, એ સિવાયના બીજા બધા વિચારોને દૂર તજી દેવા. ભગવાનના ચિંતન સિવાયનો જેટલો સમય જાય છે એ બધો સમય નકામો છે. જેટલો ભગવાનના ચિંતન સિવાય જાય છે બધો સમય નકામો છે. હવ હવ આપણે પોતાનો ટાઈમ કાઢ લઈએ, કેટલો ટાઈમ ભગવાનના ચિંતન સિવાય જાય છે. આવું સમજીને ભગવાનનું ચિંતન સતત કરવું. સૌએ એકવાર મરવાનું તો છે જ ને, ભગવાનનું ભજન કરીને જે મરવું એ મરણ સફળ ગણાય છે. મહારાજ એક એક વાક્ય સરસ બોલે છે. મરી તો સર્વેને જવું છે, પણ આવી રીતે ભજન કરતાં કરતાં મરાય ને એ સાચું છે. શ્રીહરિ આટલી વાત કરી રહ્યા ત્યાં રસોઈ તૈયાર થઈ, એટલે ભક્તોના પ્રાણાધાર પ્રભુ શ્રીહરિ જમવા માટે ઉઠ્યા. શ્રીહરિ જમવા બેઠા, સંતોને દરબારોને અને પાર્ષદોને જમવા બેસાડી દીધા, કોઈ બાકી રહ્યું નહીં. શ્રીહરિ જમીને તરત જ આવ્યા, પલંગ ઉપર બેઠા, સંતોને થાળની પ્રસાદી આપી. બધા સંતો તે પ્રસાદને તત્કાળ જમ્યા. પૂજાનો બધો સામાન શ્રીહરિની આગળ મૂક્યો હતો, તેમાંથી હરિભક્તો કેસરયુક્ત ચંદન લઈને શ્રીહરિની પૂજા કરવા લાગ્યા અને ફૂલોના હાર પહેરાવ્યા. આ વડાળ ગામની અંદર મહારાજ બિરાજમાન છે. મહારાજ ત્યાં જમ્યા, સંતોને દરબારોને જમાડ્યા અને મહારાજ ત્યાં આવીને બેઠા ત્યારે હરિભક્તોએ કેસરયુક્ત ચંદન લઈને મહારાજની પૂજા કરી અને ફૂલોના હાર પહેરાવ્યા. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિવિરચિત શ્રી હરિચરિતનું સાગરના ષષ્ઠપુરમાં શ્રીહરિએ સંતોને શીખ આપીને પ્રદેશોમાં ફરવા મોકલ્યા અને સ્વયં વડાળ ગામ પધાર્યા. એ નામે 82મો તરંગ સમાપ્ત થયો. ઘનશ્યામ મહારાજની